बी प्रदेश उपाध्यक्षों की नियुक्ति करी है। एक मोटी खबर, प्रदेश भाजप संगठन ने आ जाहरात कराई है, वधु हद्देदारों जाहिर कराया है। प्रदेश भाजप ना संगठन में वधु बे पद की जाहरात कराई है। तो आखरे जे 22 जे माळखू जाहिर करायो तो 22 लोगों एमां हवे वधु बे प्रदेश उपाध्यक्षों की नियुक्ति करवामां आवी छे। प्रदेश भाजपा संगठन की आ जाहरात भाजप संगठन ना वधु हद्देदारों जाहिर करवामां आव्या छे, जेमां बे प्रदेश उपाध्यक्ष की नियुक्ति करवामां आवेली छे। प्रदेश भाजपा संगठन में वधु आ जाहरात करवामां आवेली छे, वधु एक प्रदेश मंत्री नी पण नामनी जाहरात कराई छे अने बे प्रदेश उपाध्यक्ष की नियुक्ति पण करवामां आवेली छे। एक प्रदेश मंत्री बे उपाध्यक्ष की नियुक्ति करवामां आवेली छे। गुजरात भाजप संगठन वधु हद्देदारों जाहिर करवामां आवेला छे। थोड़ी ज वार में आ नाम पण अमे बतावी देशुं। तो भाजपनुं संगठन नुं जे माळखुं जेमां भरत बोगरा प्रदेश उपाध्यक्ष तरीके नियुक्त कराया छे। भाजपे वधु बे प्रदेश उपाध्यक्षोनी नियुक्ति करी छे, जेमां भरत बोगरा प्रदेश भाजपा संगठन में तेमने स्थान आपवामां आव्युं छे, भरत बोगरा ने। तो आ एक मोटी खबर हाल में सामे आवी रही छे, जेमां भरत बोगरा महेन्द्र पटेल प्रदेश उपप्रमुख तरीके, त्यार पछी जयश्रीबेन देसाई प्रदेश मंत्री तरीके, त्यार पछी यमल व्यास प्रदेश मुख्य प्रवक्ता तरीके, यज्ञेश दवे प्रदेश मीडिया प्रभारी, किशोर मकवाणा प्रदेश मीडिया प्रभारी, निखिल पटेल प्रदेश कन्वीनर आईटी सेल, सिद्धार्थ पटेल प्रदेश कन्वीनर सोशल मीडिया अने मनन भाई दाणी प्रदेश सह कन्वीनर सोशल मीडिया। तो आ नाम जाहिर करवामां आव्युं छे, जेमां भरत बोगरा, डॉक्टर भरत बोगरा जेमने प्रदेश उपप्रमुख नुं स्थान आपवामां आवेलुं छे। महेन्द्र पटेल प्रदेश उपप्रमुख तरीके तेमने पण उपप्रमुख बनाव्या छे। त्यार पछी यमल व्यास जे प्रदेशना मुख्य प्रवक्ता यमल व्यास एमने आ स्थान आपवामां आव्युं छे। यज्ञेश दवे प्रदेश मीडिया प्रभारी, किशोर मकवाणा प्रदेश सह मीडिया प्रभारी, निखिल पटेल प्रदेश कन्वीनर आईटी सेलमां, सिद्धार्थ पटेल प्रदेश कन्वीनर अने मनन दाणी प्रदेश सह कन्वीनर सोशल मीडिया। तो आ जाहेरात करवामां आवी छे। अगाउ 22 नाम जाहेर कराया था, जेमां वधु आ एक 9 नामों जाहेर कराया छे, जेमांथी भरत बोगरा अने महेन्द्र पटेल बंने प्रदेश उपप्रमुख। ब्रिजेश अमारी साथे, ब्रिजेश अहीं उभा रहे, वधु 9 नाम जाहेर कराया छे, परंतु भरत बोगरा अने महेन्द्र पटेल आ बे नामों खूब ज महत्वपूर्ण बनी जाय छे। ब्रिजेश जनक, बिल्कुल ब्रिजेश, बिल्कुल जनक, जे नामों की जाहरात थई छे, प्रदेश प्रमुखे जे रीते संगठन जाहिर कर्युं तेज रीते नवा नामों जोवा मळी रह्या छे। सौथी मोटो फेरफार सोशल मीडियानी अंदर छे। आईटी सेलनी अंदर मोटो बदलाव जोवा मळ्यो छे। प्रमुखनुं प्रिय छे, प्रमुख सोशल मीडिया ने टेक्नो सेवी रह्या छे, त्यारे सोशल मीडियानी अंदर सौथी मोटो बदलाव प्रमुख द्वारा करवामां आव्यो छे। सिद्धार्थ पटेल, प्रफुल्ल पटेलना पुत्र, तेमनुं नाम सौथी मोटुं अने ચોંકાવનારું આ સંગઠનની અંદર છે। આપણી સાથે ડોક્ટર ઋતુજ પટેલ જેની સાથે વાત કરીશું। ઋતુજભાઈ, નવું સંગઠન જાહેર થઈ ચૂક્યું છે, પ્રમુખે નવા નામો, વધુ એકવાર નવા ચહેરાઓ યુવા ટીમ જોવા મળી છે ટીમ પાટીલમાં। અમારા પ્રમુખ સાહેબ સી આર પાટીલ સાહેબ કહે છે પ્રમાણે વ્યવસ્થામાં પરિવર્તન આવવું એક સ્વાભાવિક પ્રક્રિયા છે। એના ભાગરૂપે ઘણા કાર્યકર્તાઓને નવી જવાબદારી મળતી હોય છે, ઘણા કાર્યકર્તાઓની જવાબદારી બદલાતી હોય છે। એના ભાગરૂપે આજે અલગ અલગ જવાબદારીઓ અલગ અલગ સેલ અને અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ તરીકે ભરતભાઈ બોગરા અને અન્ય સૌની વરણી આજરોજ થઈ છે। તમામને હું શુભેચ્છાઓ આપું છું। તો જે રીતે વાત કરી નવી ટીમની જાહેરાત થઈ ચૂકી છે અને બ્રિજેશ આપની પાસે આવીએ છીએ, ભરત બોગરા જોડાઈ ગયા છે। ભરતભાઈ, તમને એક જિમ્મેદારી સોંપવામાં આવી છે પ્રદેશ ઉપપ્રમુખ તરીકેની, એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? સૌથી પ્રથમ તો અમારા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ ગણનો આભાર માનીશ અને એક યુવાન કાર્યકર્તાને આટલી મોટી જવાબદારી આપી છે ત્યારે
હું માનું છું કે ભારતીય જનતા પાર્ટી એક પાયાના કાર્યકર્તાઓને કામ કરતા કાર્યકર્તાઓને પ્રોત્સાહન આપતી પાર્ટી છે અને આવનાર દિવસોમાં અમારું પ્રદેશનું સંગઠન વધારે મજબૂત બને ગુજરાત આખામાં એના માટે ટીમ બનીને કામ કરશું. જે રીતે નામ તમારું જાહેર થયું પ્રદેશ ઉપપ્રમુખ તરીકે, હવે કેટલી મોટી જિમ્મેદારી આને આપ સમજી રહ્યા છો? કારણ કે જ્યારે જિમ્મેદારી મળે છે ત્યારે ઘણું બધું બદલાઈ જતું હોય છે. 100% ખૂબ મોટી જવાબદારી છે અને ખૂબ મોટું કર્તવ્ય પણ મારું રહેશે અને કાર્યકર્તા તરીકે સ્વાભાવિક છે કે આનંદ થાય કે એક નાના ગામડાના કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે. તો 100% મેં એ જ કીધું કે બાકીની બધી પાર્ટીઓ પરિવારવાદમાંથી બહાર નથી નીકળતી, જ્યારે ભારતીય જનતા પાર્ટીનો ઉત્તમ ઉદાહરણ છે કે મારા જેવા નાના કાર્યકર્તાઓને આટલી મોટી જવાબદારી આપી અને કામ વહેંચતા હોય છે. એટલે પ્રદેશના અમારા સૌડી મોવડી મંડળ, આદરણીય સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ નો આભાર માનીશ. બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર. ભરત બોગરાજી પ્રદેશ ઉપપ્રમુખ બન્યા છે, મહેન્દ્ર પટેલ ને પણ પ્રદેશ ઉપપ્રમુખ બન્યા છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ જે ચહેરો છે સિદ્ધાર્થ પટેલ, બ્રિજેશ પણ અમારી સાથે. સિદ્ધાર્થ, અરે બ્રિજેશ, જે સિદ્ધાર્થ પટેલ છે એમને પ્રદેશ કન્વીનર બનાવ્યા છે સોશિયલ મીડિયાના. એ પ્રફુલ્લ પટેલ જે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી હતા, જે હાલમાં દીવ દમણના પ્રશાસક છે, એમના પુત્ર છે અને એમને એ જવાબદારી સોંપાઈ છે. શું બિલકુલ જનક, મારી પાસે જે પ્રાથમિક માહિતી છે તે પ્રમાણે તે જ છે. હજુ સુધી મેં કન્ફર્મ કોઈની સાથે કર્યું નથી, પણ પ્રાથમિક માહિતી પ્રમાણે સિદ્ધાર્થ પી પટેલ, સિદ્ધાર્થ પ્રફુલ્લ પટેલ જે મને નામ આપવામાં આવ્યું, પૂર્વ ગૃહમંત્રીના પુત્ર છે અને તે જ નામ છે તે પ્રકારની વાત મને, કારણ કે જસ્ટ લિસ્ટ આવ્યું અને આપણે તમામ સમાચાર બતાવી રહ્યા છીએ એટલે મારે કન્ફર્મ કરવાનું બાકી છે, પણ નામ એ જ છે જે મને કહ્યું તે પ્રમાણે એ જ નામ છે. મોટું એટલા માટે કારણ કે આઈટી સેલ અને સોશિયલ મીડિયા સેલ પ્રદેશ પ્રમુખને ખૂબ જ લોકપ્રિય જે સેલ કહી શકાય, અથવા તો ભાજપનો મોરચો, કારણ કે પ્રદેશ પ્રમુખ પોતે ટેકનો સેવી રહ્યા છે, તમામ લોકોને કહેતા રહ્યા છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરો, ટ્વિટર હોય કે ફેસબુક હોય, તમામ માધ્યમનો ઉપયોગ કરવો, અને એટલા માટે અહીંયા જે યુવા ચહેરા આપવામાં આવ્યો છે એ સીધો મેસેજ છે કાર્યકર્તાઓ માટે પણ અને લોકો માટે પણ. જી બિલકુલ, આપની પાસે આવીએ છીએ, હવે આપ કન્ફર્મ કરો. અને અત્યારે આપણી સાથે યજ્ઞેશ દવે જોયા છે, પ્રદેશ મીડિયા પ્રભારી, એમની જવાબદારી સોંપાઈ. યજ્ઞેશભાઈ, આમ તો આપ મીડિયામાં સતત ચર્ચામાં આવતા જ રહો છો અને હવે આપને આ જિમ્મેદારી સોંપાઈ છે, એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? થેન્ક યુ વેરી મચ. અને હું ખાસ કરીને ગુજરાત રાજ્યના જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે સી આર પાટીલ સાહેબનો આભાર માનું છું કે મને એ લાયક ગણ્યો કે મીડિયાનો હું પ્રભારી બની શકું. બીજી વસ્તુ એ છે કે આજે હું નરેન્દ્રભાઈ મોદીનો અને અમિતભાઈ શાહનો પણ આભાર માનું છું કે આજે ગુજરાતની જે પેજ સમિતિનો પ્રોજેક્ટ હું કરી શકું છું એ પેજ સમિતિનો પ્રોજેક્ટ પણ મને સોંપેલો છે અને આ જવાબદારી હું નિભાવીશ એવી એમને ખાતરી હતી અને એ બાબતે જે હું ખુદ એમનો આભાર માનું છું. બિલકુલ, ખૂબ ખૂબ આભાર. તો આખરે આપ જુઓ કે નવા નવ નામ, જેમાં સૌથી મહત્વપૂર્ણ ભરત બોગરા, ડોક્ટર ભરત બોગરા, કે જેમને પ્રદેશ ઉપપ્રમુખ યમલ વ્યાસ અમારી સાથે જોડાયા છે, એમને પ્રદેશના મુખ્ય પ્રવક્તા બનાવ્યા છે. યમલભાઈ, આપ તો સતત આપણે ચર્ચાઓ ખૂબ કરી છે અને આપને પ્રદેશના મુખ્ય પ્રવક્તાની જિમ્મેદારી સોંપાઈ છે, તો એક જિમ્મેદારી મળે છે તો એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? હું પાર્ટીના કાર્યકર્તા તરીકે લગભગ 27 વર્ષથી કામ કરું છું. બિલકુલ. અને પાર્ટીએ જે કઈ પણ જવાબદારી સોંપી એ નિષ્ઠાપૂર્વક નિભાવવાનો પ્રયત્ન કરું છું અને પાર્ટીએ અત્યારે જયારે હવે આ તાજેતરમાં નજીકના ભવિષ્યમાં ચૂંટણીઓ આવવાની છે અને વિધાનસભાની ચૂંટણીઓ માટે પણ આ ટીમ જ કામ કરશે તો આ એક મોટી જવાબદારી મને સોંપી છે. મને વિશ્વાસ છે કે હું મારા મિત્રોના મારા સાથીઓની સાથી કાર્યકર્તાઓની સાથે રહી અને પાર્ટીને મહેન્દ્ર પટેલ એમને પણ પ્રદેશ ઉપપ્રમુખ બનાવ્યા છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ જે વાત છે એ સિદ્ધાર્થ પી પટેલ પ્રદેશ કન્વીનર સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયા એટલા માટે મહત્વપૂર્ણ કારણ કે આપ સી આર પટેલ ખુદ એ માનતા હોય છે કે સોશિયલ મીડિયા જરૂરી છે. એમને એક એક વિધાનસભા દીઠ 100 ટ્વિટર એકાઉન્ટ, પછી સોશિયલ ફેસબુક, વોટ્સએપ, એમની આખી ટીમ બનાવી છે અને અહીંયાથી જ પ્રચાર કરી રહ્યા છે. તો આ પરિસ્થિતિની વચ્ચે નવ નામ, જેમાં પ્રદેશ ઉપપ્રમુખ તરીકે ભરત બોગરા, મહેન્દ્ર એસ પટેલ,
બ્રિજેશ અમારે છે. બ્રિજેશ, આ મહેન્દ્ર પટેલ જે છે એમને પણ પ્રદેશ ઉપપ્રમુખ બનાવ્યા છે, એ કોણ છે અને જયશ્રીબેન દેસાઈ? બ્રિજેશ, જનક, સૌથી પહેલું જે કન્ફર્મેશન મેં તમને કહ્યું હતું કે સિદ્ધાર્થ પ્રફુલ્લ પટેલ એટલે પૂર્વ ગૃહમંત્રીના પુત્ર સિદ્ધાર્થ પટેલ, તેમને સોશિયલ મીડિયાની જવાબદારી આપવામાં આવી છે. ખૂબ મોટી જવાબદારી જે છે તેમના માથે છે, કારણ કે નરેન્દ્ર મોદીની જેમ જ સી આર પાટીલને સોશિયલ મીડિયા પ્રત્યે પહેલેથી લગાવ રહ્યો છે અને સોશિયલ મીડિયા એક ઇમ્પોર્ટન્ટ ટૂલ છે ભાજપની રણનીતિની અંદર, તેવું તેઓ સતત માનતા રહ્યા છે. એટલે સ્વાભાવિક રીતે કે આ જે જાહેરાત છે સિદ્ધાર્થ પટેલની, તે ખૂબ મોટી જાહેરાત છે અને તેનું મહત્ત્વ એમને વધી જાય છે, કારણ કે યુથ જે કનેક્ટ કરવામાં આવી રહ્યું છે, યુવા ચહેરાઓ પ્રદેશ પ્રમુખ કનેક્ટ કરી રહ્યા છે, એમની જે ટીમ છે તેની અંદર પણ યુવા ચહેરાઓ જે સામેલ કરવામાં આવ્યા છે, તે જ રીતે આ જે ચહેરાઓ છે તે સામેલ કરવામાં આવી રહ્યા છે. ખૂબ મોટો મેસેજ પ્રદેશ પ્રમુખ આપી રહ્યા છે, એટલે તે રીતે ખૂબ મોટું નામ અને પરિવર્તન જે છે પ્રદેશના હોદ્દેદારોમાં જોવા મળી રહ્યું છે. સિનિયર નેતાઓ સિવાય જે નેતાઓને આ લિસ્ટની અંદર જગ્યા મળી છે, જ્યારે પહેલું 22 જણના નામ જાહેર થયા ત્યારે પણ તે જ રૂપે આશ્ચર્યની ઘટના જોવા મળી હતી. આ વખતે પણ આ તમામ નામો જે છે એ નવા નામો છે, જે ક્યાંય કહી શકાય કે મીડિયાની અંદર પણ નહોતા તે પ્રકારના નામો પ્રદેશ પ્રમુખે ફરી એકવાર જાહેર કર્યા છે. એટલે પ્રદેશ પ્રમુખનો જે રોડમેપ છે કે જે લોકો સંગઠનમાં છે તેઓ સંગઠનનું કામ કરે અને ફક્ત ચૂંટણી લડવાની ઈચ્છાથી સંગઠનમાં ન આવે તે પ્રકારનો સીધો મેસેજ તેમણે પોતાના આ સંગઠનની અંદર નામો પસંદ કરીને આપ્યો છે કે જે લોકો પણ આવ્યા છે તે લોકોને જીતાડવા આવ્યા છે, ન કે પોતાની ટિકિટ માટે માંગ કરવા માટે. આ એક સીધો મેસેજ જે છે સંગઠનની અંદરથી આપવામાં આવી રહ્યો છે પ્રદેશ પ્રમુખ દ્વારા, અને તે મેસેજ આજે તેમણે વધુ એકવાર આ જે નામો જાહેર કર્યા છે, પ્રદેશ ઉપાધ્યક્ષના નામ હોય કે પછી જે કન્વીનરો જાહેર કરવામાં આવ્યા છે, તો આ રીતે એક યુવા કાર્યકરોને સાથે લઈ અને જે કાર્યકરો પક્ષની જે સક્રિય ભૂમિકાથી દૂર હતા તેમને પણ પ્રદેશ પ્રમુખ એક મોટો સંદેશ આપી અને પોતાની સાથે લેવાનો પ્રયાસ ચોક્કસ કરી રહ્યા છે. જી જનક, બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને આખરે મહેન્દ્ર પટેલ છે કડવા પાટીદાર સમાજના મોટા ગજાના નેતા છે, એમને પણ સ્થાન અપાયું છે. હાલમાં જેમ જેમ સામે માહિતી આવી રહી છે, પૂર્વ આઈએએસ અધિકારી મહેન્દ્ર પટેલને પણ ભાજપમાં એમને ઉપપ્રમુખ બનાવાયા છે. મહેન્દ્ર પટેલ ભાજપમાં એમને સ્થાન મળ્યું છે. ત્યાર પછી મહેન્દ્ર પટેલ છે કડવા પાટીદાર સમાજના મોટા ગજાના નેતા પણ છે મહેન્દ્ર પટેલ. હાલમાં આ બધી જાણકારીઓ સામે આવી રહી છે, જેમાં ફરીથી આપણે જણાવતો ભરત બોગરા પ્રદેશ ઉપપ્રમુખ મહેન્દ્ર એસ પટેલ, તેમને પ્રદેશ ઉપપ્રમુખ બનાવ્યા છે. જયશ્રીબેન દેસાઈ, તેમને પણ પ્રદેશ મંત્રીની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યાર પછી યમલ વ્યાસ, પ્રદેશ મુખ્ય પ્રવક્તા. હવે જે મહેન્દ્ર પટેલ હતા એ આપને જાણકારી અપાઈ દઉં કે આ અગાઉ તેઓ સુરતમાં અને અન્ય જગ્યાઓ પર કલેક્ટર તરીકે સેવા આપી ચૂક્યા છે, પૂર્વ આઈએએસ ઓફિસર છે. હવે આ જાણકારી મને સામે આવી રહી છે. આ ઉપરાંત વિધાનસભા ચૂંટણીમાં એમને ટિકિટ આપવાની વાત છેક સુધી ચાલી હતી મહેન્દ્ર પટેલને, અને આખરે એ સમય ન મળી ટિકિટ, પરંતુ હવે એમનું નામ પ્રદેશ ઉપપ્રમુખ તરીકે સુરતમાં તેમણે કામ કર્યું છે, તો આ તેમને એક મોટી જિમ્મેદારી મળી છે પ્રદેશ ઉપપ્રમુખ તરીકેની. સુરત અને કચ્છમાં તેઓ કલેક્ટર રહી ચૂક્યા છે. મહેન્દ્ર એસ પટેલ આઈએએસ અધિકારી રહી ચૂક્યા છે, એમને પ્રદેશ ઉપપ્રમુખની જિમ્મેદારી સોંપવામાં આવેલી છે. તો આ એક મહત્વપૂર્ણ ખબર છે. ભરત બોગરા આપ જાણો છો કે સૌરાષ્ટ્રથી આવે છે, જસદણથી આવે છે અને ત્યાં તેઓ એકવાર ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. જયશ્રીબેન દેસાઈ છે પ્રદેશ મંત્રીની એમને જવાબદારી સોંપવામાં આવી છે. ત્યાર પછી યમલ વ્યાસ કે જે અમદાવાદથી આવે છે અને પ્રદેશ મુખ્ય પ્રવક્તાની એમની જિમ્મેદારી વર્ષોથી અમારી સાથે ચર્ચામાં આવે છે, પણ યમલભાઈ વ્યાસ તેમને પ્રદેશ મુખ્ય પ્રવક્તાની જવાબદારી સોંપાવી છે. યજ્ઞેશ દવે, જેમને પણ પ્રદેશ મીડિયાને પ્રભારીની જવાબદારી સોંપવામાં આવી છે. કિશોર મકવાણા, પ્રદેશ સહ મીડિયા પ્રભારીની. કિશોર મકવાણા આપ જાણતા હશો કે તેમના લેખ ખૂબ જ જાણીતા છે અને તેમણે સરદાર પટેલથી લઈ ગાંધીજી વિશે ઘણું બધું, ખૂબ જ સિનિયર પત્રકાર છે, એમને પણ પ્રદેશ સહ મીડિયાની પ્રભારીની જવાબદારી સોંપાઈ છે. નિખિલ પટેલ, પ્રદેશ કન્વીનર આઈટી સેલમાં, આ એક જિમ્મેદારી સોંપવામાં આવી છે. ત્યાર પછી જે સૌથી વધારે ચહેરો જે સિદ્ધાર્થ પી પટેલ, બ્રિજેશ દોશી પાસે પૂર્વ સ્પીકર શિક્ષણ મંત્રી રમણલાલ બોરા. બ્રિજેશ, ઓવર ટુ યુ, શું કહી રહ્યા છે?
જનક, બિલકુલ જે નામ આવ્યા છે આપણી સાથે, પૂર્વ સ્પીકર અને ભાજપના દિગ્ગજ નેતા છે, એમની સાથે વાત કરીશું. રમણભાઈ, જે રીતે નામો જાહેર થયા છે, સંગઠનમાં એક બદલાવ સ્વાભાવિક પ્રક્રિયા છે, પણ જે નામો આવ્યા છે, યુવા ચહેરાઓ પ્રમુખની ટીમમાં જોવા મળી રહ્યા છે, કેવી રીતે આ ટીમ જોવો છો અને 2024 ની ચૂંટણી સુધી આ ટીમ રહેવાની છે, યુવા ટીમ છે, કેવી રીતે જોઈ રહ્યા છો ટીમ? ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ ને કંઈ હોદ્દો મળે, પ્રમુખ થાય, ઉપપ્રમુખ થાય, મહામંત્રી થાય, કોઈ પણ થાય, એ પ્રમુખ એનો હોદ્દો નથી, એની જવાબદારી છે. અને એ જવાબદારીના ભાગ સ્વરૂપે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કામ કરતો હોય છે. નવા ચહેરાઓનો પણ લાવવા, યુવા ચહેરાઓનો પણ લાવવા, પાર્ટીનો જનાધાર વધે અને પાર્ટીનો વ્યાપ વધે એ દિશામાં દર વખતે પાર્ટી એવી રીતે માણસોનો સમાવેશ કરતી હોય છે. ફરીથી હું તમને કહું કે જેને પણ જવાબદારી મળી છે, જવાબદારી છે, એનો હોદ્દો નથી, અને એમ સમજીને ભાજપનો કાર્યકર્તા કરે છે, અને એના કારણે અમારો જનાધાર વધશે અને આગામી દિવસોમાં બધા ચહેરાનો લાભ પણ ભારતીય જનતા પાર્ટીને મળશે. રમણભાઈ, બે નામ, ભરત બોઘરા જેઓ બોર્ડ નિગમમાં પણ છે, તેમને પણ સ્થાન આપવામાં આવ્યું છે, સૌરાષ્ટ્રમાંથી એક મોટું નામ, અને સાથે પૂર્વ કલેક્ટર મહેન્દ્ર એસ પટેલ, તે બંનેને પ્રદેશ ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે. પાટીદારોનું ભાજપમાં હંમેશા પ્રભુત્વ રહ્યું છે. આ વખતે પણ જ્ઞાતિજાતિ સમીકરણો સંગઠનની અંદર, ભલે ભાજપ એવું કહે કે જ્ઞાતિજાતિ સમીકરણ નથી હોતા, દરેક રાજકીય પક્ષ એ જોતો હોય છે, કઈ રીતે જુઓ છો આ બંને નિમણૂકો? મહેન્દ્રભાઈ મૂળ ભારતીય જનતા પાર્ટીના બ્લડ એટલે લોહીના સંબંધો સાથેનો કાર્યકર્તા છે, મારી સાથે કલેક્ટર તરીકે કામ કરેલું છે, અને એવો ઉમદા વ્યક્તિ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવે તો સ્વાભાવિક એનું સ્વાગત હોય છે. આના પહેલાં પણ અનેક અધિકારીઓ એવા છે કે જેને ભારતીય જનતા પાર્ટીએ સમાવેશ કર્યો છે અને એમને એમના હોદ્દાની રૂએ એમને કામ પણ આપેલું છે. ભરતભાઈ તો જૂના કાર્યકર્તા છે, તમે જાણો છો, તેમ ધારાસભ્ય પણ રહી ગયેલા છે. દરેક જ્યારે આ પાર્ટી વિચાર કરતી હોય છે ત્યારે તમામ ભૂભાગનો એટલે ભૌગોલિક વિસ્તારનો ધ્યાનમાં રાખીને બધો વિસ્તાર કવર થાય એવો લગભગ પ્રયાસ થતો હોય છે. જે નવી ટીમ છે 2022 પર ચૂંટણી છે, સ્થાનિક સ્વરાજ તો આવી રહી છે, આજે નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, તાલુકા જિલ્લા પંચાયત એટલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, આ ચૂંટણીઓનું મેનેજમેન્ટનું કામ, કાર્યકર્તાઓનું કામ એ લગાડવાનું કામ એ નેતાઓ કરતા હોય છે, હોદ્દેદારો કરતા હોય છે, અને હોદ્દેદારો પોતાની રીતે કશું નથી કરતા. ભારતીય જનતા પાર્ટીની એક કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટી એટલે સામૂહિક નેતાગીરી, બધાએ ભેગા મળીને જે નિર્ણય કરેલો છે એ નિર્ણય નીચે અમારી પેજ સમિતિના કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સુધી પહોંચે એની સામૂહિક જવાબદારી હોદ્દેદારોની પણ છે અને પક્ષના જે સક્રિય કાર્યકર્તાઓ છે એ બધાની કુલ મળીને નીચે સુધી પહોંચવાની એ અમારી પ્રક્રિયા છે. રમણભાઈ, મારા સહયોગી જનક છે એન્કરમાં, તેઓ પૂછી રહ્યા છે કે રાજ્યસભાની રેસમાં રમણલાલ વોરાનું નામ ચાલી રહ્યું છે, શું તથ્ય છે આ વાતની અંદર, કોઈ તથ્ય અથવા નામ જે ચાલી રહ્યું છે રાજ્યસભા? ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈ પણ ચૂંટણીમાં કોઈ રેસમાં હોતું નથી, મીડિયામાં બધા રેસમાં હોય છે. ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ, પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે તે એ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર. હું નહીં, કોઈ પણ ક્યારે રેસમાં હતા નહીં, છીએ નહીં, આગામી દિવસોમાં ભાજપનો કોઈ કાર્યકર્તા રેસમાં હશે નહીં. ધન્યવાદ, થેન્ક યુ. તો જે રીતે વાત કરી જનક, સ્પષ્ટ રીતે એમણે કહ્યું કે કોઈ રેસમાં નથી હોતું, મીડિયામાં ચોક્કસ નામો ચાલતા હોય છે, પાર્ટી જે નક્કી કરશે તે ઉમેદવાર છે. બિલકુલ, અને કોઈ સ્વાભાવિક છે કહેવા પણ તૈયાર ન. સિદ્ધાર્થ પી પટેલ હિંમતનગરથી આવે છે અને પ્રદેશ કન્વીનર સોશિયલ મીડિયા. સિદ્ધાર્થભાઈ, અભિનંદન. આપના પિતાજી દીવ દમણના પ્રશાસક છે, પૂર્વ ગૃહમંત્રી રહી ચૂક્યા છે, અને હવે પણ તમે એમની રાજનીતિને આગળ વધારી રહ્યા છો, અને તમને આ એક મોટી જવાબદારી પ્રદેશ કન્વીનર સોશિયલ મીડિયાની સોંપવામાં આવી છે. હિંમતનગરથી આવો છો, એનું નામ હિંમત છે, અને આ હિંમતભર્યું કામ તમે કરવા જઈ રહ્યા છો, શું કહેશો સિદ્ધાર્થભાઈ? તો આજે નવું નામ જે જાહેર થયા છે એમાં ભરત બોઘરા પ્રદેશ ઉપપ્રમુખ અને મહેન્દ્ર એસ પટેલ પૂર્વ IAS ઓફિસર પ્રદેશ ઉપપ્રમુખ,
ત્યાર પછી જે નામ છે સિદ્ધાર્થ પી પટેલ, સિદ્ધાર્થ પી પટેલ એટલે સિદ્ધાર્થ પ્રફુલભાઈ પટેલ, કે જેઓ 2007ની વિધાનસભામાં ચૂંટણીમાં જીત્યા હિંમતનગરની બેઠકથી. ત્યાર પછી એમને ગૃહ રાજ્યમંત્રી બનાવ્યા, નરેન્દ્ર મોદી સે સમયે મુખ્યમંત્રી હતા એ સમયે. પછી 2012માં હારી ગયા. હાલમાં તેઓ દમણ દીવના પ્રશાસક છે. એમના પુત્ર સિદ્ધાર્થ પટેલને પ્રદેશ કન્વીનર સોશિયલ મીડિયાની જવાબદારી સોંપવામાં આવેલી છે. તો આ એક મોટી જિમ્મેદારી સોંપવામાં આવી છે સિદ્ધાર્થ પી પટેલને, અને પ્રદેશ કન્વીનર સોશિયલ મીડિયાની જિમ્મેદારી સોંપવામાં આવેલી છે. ત્યાર પછી મનન દાણી પ્રદેશ સહ કન્વીનર સોશિયલ મીડિયા, નિખિલ પટેલ પ્રદેશ કન્વીનર આઈટી સેલ, કિશોર મકવાણા પ્રદેશ સહ મીડિયા પ્રભારી, યજ્ઞેશ દવે પ્રદેશ મીડિયા પ્રભારી, યમલ વ્યાસ પ્રદેશ મુખ્ય પ્રવક્તા, જયશ્રીબેન દેસાઈ પ્રદેશ મંત્રી, મહેન્દ્રભાઈ પટેલ પ્રદેશ ઉપપ્રમુખ, અને ભરતભાઈ બોગરા પ્રદેશ ઉપપ્રમુખની જિમ્મેદારી સોંપવામાં આવી છે. તો આ જે 9 નામો જે છે એ હાલમાં સામે આવી રહ્યા છે. 9 નામની જાહેરાત હાલમાં કરવામાં આવેલી છે. આ ઉપરાંત જે સૌથી વધારે નામ છે ભરત બોગરા, કારણ કે સિદ્ધાર્થ પટેલ, સિદ્ધાર્થભાઈ જેના જે શહેરથી આવો છો એ શહેરના નામમાં હિંમત છે, અને આ હિંમતભર્યું કામ કરવા જઈ રહ્યા છે. પ્રદેશ કન્વીનર સિદ્ધાર્થભાઈને જો જિમ્મેદારી સોંપાઈ છે તો એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? પાર્ટીએ જે વિશ્વાસ અને જવાબદારી આપવામાં આવેલી છે પૂરેપૂરી રીતે નિભાવી તૈયારી છે અમારી, અને જે વિશ્વાસ મૂક્યો છે પૂરેપૂરું એને સાર્થક કરવામાં આવશે મારા તરફથી. તો આ જિમ્મેદારી મળી તો પિતાજી જોડે કોઈ વાત થઈ હવે? કારણ કે તમારા ફાધર તો ખૂબ રાજનીતિમાં પણ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી રહી ચૂક્યા છે અને હાલમાં પ્રશાસક છે, તો એમની સાથે કોઈ વાતચીત થઈ તો શું કહ્યું એમને? બસ પિતાશ્રીના ખાલી આશીર્વાદ જ હોય, બીજા કોઈ એમની સાથે બીજી ચર્ચાઓ હોય નહીં. એમના આશીર્વાદથી જ ઘણું બધું આટલું મળ્યું છે. બિલકુલ. તો માતા પિતાના આશીર્વાદ જ ખૂબ અગત્યના છે. તો આપ જે જિમ્મેદારી મળી છે તો કઈ રીતે આપ નિભાવશો? કારણ કે બહુ મોટી જિમ્મેદારી છે, અને હવે સોશિયલ મીડિયા ખૂબ જ બહુ મોટો ભાગ ભજવી જાય છે રાજનીતિમાં. જવાબદારી મળી છે, સાથે સાથે પાર્ટીના વડીલોનું ગાઈડલાઈન પણ એટલી જ અગત્યની છે અમારા માટે, અને પાર્ટીના જે પણ આપણા વરિષ્ઠ આગેવાનો અને સીઆર પાટીલ સાહેબ જે પાર્ટીના અધ્યક્ષ છે એમના સૌના ગાઈડલાઈન હેઠળ જે પણ જવાબદારી અને કામગીરી સોંપવામાં આવશે એ પૂરેપૂરી નિષ્ઠાથી કરીશ. ખૂબ ખૂબ આભાર સિદ્ધાર્થ પટેલ. હવે જે નામ જે છે મહેન્દ્ર એસ પટેલ, પ્રદેશ ઉપપ્રમુખ, જેઓ સુરત અને કચ્છમાં કલેક્ટર તરીકે કામગીરી કરી ચૂક્યા છે, પછી ભાજપમાં આવે છે અને પ્રદેશ ઉપપ્રમુખની તેમને જિમ્મેદારી મળે છે. મહેન્દ્રભાઈ, સી આર પાટીલે તમને જોયા છે કામ કરતા, અને એટલા માટે તમને પ્રદેશ ઉપપ્રમુખ બનાવ્યા છે, તમે આની કામગીરીના કારણે આ તમને આ સ્થાન મળ્યું છે? એ તો આપે સાહેબને પૂછવું પડે, પણ હું પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું, સાથે સાથે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, આદરણીય હોમ મિનિસ્ટર આપણા અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડાજી અને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અને નીતિનભાઈ સાહેબનો આભારી છું કે મને એમને આ જવાબદારી માટે યોગ્ય ગણ્યો છે, અને પાર્ટીના માધ્યમથી પ્રજાની સેવા કરવા માટે જે કઈ વિષય સોંપાશે કે જે કામગીરી સોંપાશે નિષ્ઠાપૂર્વક કરીશ. મહેન્દ્રભાઈ, આપ માનો છો કે હવેનો સમય અલગ છે? કારણ કે પહેલા તો 10 પાસ 12 પાસ લોકો સંગઠનમાં આવી જાય કે સરકારમાં આવી જાય, હવેનો સમય જરૂરી છે કે ભાઈ આઈએએસ આવે, આઈપીએસ આવે, કે ખૂબ ગણેલો આવે, તો એનાથી ફરક પડે એ સંગઠનમાં હોય કે પછી સરકારમાં હોય? કદાચ આ લોકો બધું જ કન્સિડર કરતા હશે અને એટલે જ આ બધા નિર્ણય લેતા હોય ને ઉપરના. જે તમારું શું માનવું છે કે આ એક એક ક્રાઇટેરિયા હોવો જોઈએ કે છે એટલા માટે કદાચ એક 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 સ્ટેપ આગળ છો આપ ઉપપ્રમુખ તરીકે? એ તો એ પ્રદેશની અને રાષ્ટ્રીય નેતાગીરીનો વિષય છે, અને એ તો છે જ કે ભાઈ ભણેલા હોય તો થોડોક વધારે સરકારની યોજનાઓના અંતે એનામાં વધારે પ્રજા સુધી પહોંચાડી શકે. તો શું કરવું છે તમારે? આ એક પદ મળી ગયું તો એનાથી જિમ્મેદારી ખૂબ વધશે. આપણે તો સેવા કરવાની છે, અત્યારે કરતા હતા, ખાલી સ્વરૂપ બદલાયું છે, અને પ્રજાની સેવા પાર્ટીના માધ્યમથી કરીશું. હવે એક આઈએએસ તરીકે કલેક્ટર તરીકે કામગીરી ને આની કામગીરી ને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ના, તો બધા પ્રજાના જ કામ છે સાહેબ, એટલે સરકારમાં એ લોકો જ બેસે છે, એમની નીતિઓના અમલીકરણ અધિકારીઓ કરતા હોય છે, બરાબર? તો ક્યાંક નીતિઓ બનાવવામાં પણ મદદરૂપ થઈશું, અને સાથે સાથે વિચાર વિમર્શ કરી અને જે કંઈ મને કામગીરી સોંપાશે એ કામગીરી બહુ નિષ્ઠાપૂર્વક કરવાનો પ્રયત્ન કરીશ. બિલકુલ. ખૂબ ખૂબ આભાર મહેન્દ્રજી.
મહેન્દ્રભાઈ પટેલ પ્રદેશ પ્રમુખ સુરત કચ્છમાં તેઓ યજ્ઞેશ સવે હાલમાં કંઈક કહી રહ્યા છે, એમને જિમ્મેદારી સોંપાઈ છે. પ્રજાને પણ ખ્યાલ આવશે કે અમારા પ્રતિનિધિઓ અમારા માટે શું કર્યું. આ જવાબદારી વહન કરવાની મને જે મારા શિરે આવી છે એ જવાબદારી હું સ્વીકારું છું અને આ જવાબદારીને પૂરતો ન્યાય આપવાનો પ્રયત્ન કરીશ અને મારા પુરોગામી લોકો પણ જે જવાબદારી વહન કરતા હતા એમના કરતાં પણ વધારે સારું કરવાનો પ્રયત્ન કરીશ. જે રીતની આ જવાબદારી મળી છે, ચૂંટણીઓ પણ આવી રહી છે, ટીમ નવી બનશે, મીડિયાની ટીમની ભૂમિકા પણ ખૂબ મહત્વની હોય ચૂંટણીમાં પાર્ટી માટે. ચોક્કસ મીડિયાની ટીમની ભૂમિકા પાર્ટી માટે મહત્વની છે, કારણ કે મીડિયા એક એમએ પહેલાં કહ્યું એમ સેતુ છે પ્રજા વચ્ચે, પ્રજા અને સરકાર. મીડિયાનો મતલબ છે ગુજરાતીમાં કરે સેતુ, પ્રજા અને સરકાર વચ્ચે, સરકાર અને કાર્યકરો વચ્ચે. તો ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એનો આજે સી આર પાટીલ સાહેબના આવ્યા પછી એક અનેરો ઉત્સાહ પણ વધ્યો છે. સાથે સાથે સી આર પાટીલ સાહેબે જે પેજ સમિતિનો જે પ્રોજેક્ટ મૂક્યો છે, મિશન પેજ સમિતિ, કે એ આજે બુથ સમિતિ એવી હતી કે જીતવાની એક ફોર્મ્યુલા હતી, જ્યારે પેજ સમિતિએ વધારે લીડથી જીતવાની ફોર્મ્યુલા છે. અને આ એક ગુજરાતને મોડેલ તરીકે ગણીને મૂકવામાં આવ્યું છે અને જે આખાય ભારતની અંદર લઈ જવાનો એમની નેમ છે. અને આજે ગુજરાતની છેલ્લી 8 જે વિધાનસભાની ચૂંટણીઓ હતી, પેટા ચૂંટણીઓ, એ પણ આપણે જે ભારે બહુમતીથી જીત્યા એ પણ એ આ મિશન પેજ સમિતિનું એક પરિણામ છે. તો આ પરિણામ જે કરું એ આખાય ભારતની અંદર લઈ જવા માટે ગુજરાતને રોલ મોડેલ ગણું અને એમાંય મીડિયાની મહત્વની જવાબદારી મને જે સોંપી છે એ બદલ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. ધન્યવાદ. યજ્ઞેશ દવે પ્રદેશ મીડિયાના પ્રભારી, એમને જવાબદારી સોંપાઈ છે. ત્યાર પછી કિશોર મકવાણા પ્રદેશ મીડિયા પ્રભારી, નિખિલ પટેલ પ્રદેશ કન્વીનર. પરંતુ બે ચહેરા મહેન્દ્ર એસ પટેલ પ્રદેશ ઉપપ્રમુખ, જે કચ્છ અને સુરતમાં કલેક્ટર તરીકે રહી ચૂક્યા છે, એમની સેવા તેમણે આઈએસ તરીકે આપી છે અને હવે તેમને પ્રદેશ ઉપપ્રમુખ તરીકેની જિમ્મેદારી સોંપાઈ છે. ભરત બોગરા બોર્ડ નિગમમાં પણ છે અને એમને આ જવાબદારી સોંપવામાં આવેલી છે.